હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ રસોઈ કી રાની ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ફુલાવરનું શાક। આ રીતે આ શાક બનાવવાથી નાનાથી લઈને મોટા સુધીના બધાને ભાવશે આ શાક। તો ચાલો સામગ્રી જોઈ લઈએ શાકની। તો બનાવવાનું શરૂ કરી દઈએ શાક। 500 ગ્રામ ફુલાવર લીધું છે, સારી રીતે ધોઈ લીધું છે ને કટિંગ પણ કરી લીધું છે। 1 નંગ રીંગણ લીધું છે, જેનું કટિંગ કરી લીધું છે રીંગણને। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તેલ ગરમ થવા મૂકી દીધું છે, તેલ પણ આવી ગયું છે। રાઈને સાતળી લઈશું, જીરુંને પણ સાતળી લઈશું, ઝીણું કટિંગ કરેલું લસણને પણ સાતળી લઈશું। થોડું બ્રાઉન થાય ત્યાં સુધી સાતળીશું લસણને। તો બ્રાઉન થઈ ગયું છે લસણ। હવે અડધી ચમચી હિંગ ઉમેરી લઈશું, અડધી ચમચી હળદર ઉમેરી લઈશું અને સમારેલા શાકને ઉમેરી લઈશું। શાક ઉમેરી અને આ રીતે મિક્સ કરી લેવાનું છે। ઝીણા કટિંગ કરેલા રીંગણને પણ ઉમેરી લઈશું। આની જોડે જોડે તમે બટાકા પણ ઉમેરી શકો છો। બરાબર મિક્સ કરી લઈએ શાકને। આ રીતે હલાવતા રહેવાનું છે શાકને। સ્વાદ મુજબ મીઠું ઉમેરી લઈશું, 1 ચમચી ધાણા જીરું ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈએ। હવે બરાબર મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ સુધી કૂક થવા દઈશું। તો 5 મિનિટ થઈ ગઈ છે અને શાક પણ ચડી જવાયું છે। હવે કટિંગ કરેલા ટામેટાને ઉમેરી લઈશું, મરચું પાવડર ઉમેરી લઈએ 1 થી 1.5 ચમચી અને મિક્સ કરી લઈશું। હળવા હાથે શાકને મિક્સ કરી લેવાનું છે। તો તૈયાર થઈ જવાયું છે આપણું શાક। હવે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું। તો તૈયાર થઈ ગયું છે આપણું શાક। તો સર્વ કરી લઈએ આપણે શાકને। તો જોઈ શકો છો તમે કેટલું સ્વાદિષ્ટ શાક બન્યું છે। તો આ રીતે આ રેસીપી તમે પણ બનાવો અને મને કોમેન્ટ કરો કેવી લાગી આ રેસીપી। જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર। આજે બસ આટલું જ। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ।